जय स्वामीनारायण। विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। आज आप धोरण 11 कॉमर्स में विषय आंकड़ाशास्त्र, जेमा आप गया वीडियो में 6.1 ना केटलाक दाखला 10 दाखला जोया था। आज आप आग अभ्यास करशू तो विद्यार्थी मित्रों, सम स्वरूप क्रमचयो, तो सम स्वरूपनी वस्तुओना क्रमचयो शोधवा माटेनु सूत्र एन फेक्टोरियल भाग्या पी फेक्टोरियल गुण्या क्यू फेक्टोरियल गुण्या आर फेक्टोरियल, टूंक में जे कई क्रमचय में जे कई वस्तु में एक ज प्रकारना जो अँ आग अपने पुनरावर्तित थता मूड़ाक्षरो जोवा मळे तो ते वखते आपणे अहीं आगळ सम स्वरूप क्रमचयो शोधी शकाय छे। दाखला तरीके अहीं आगळ एक शब्द आप्यो छे के स्टेटिस्टिक्स, तो आ स्टेटिस्टिक्स शब्दमां आपणे तेना मूळाक्षरोने आधारे सम स्वरूप क्रमचयो शोधी शकाय, कारण के आनी अंदर घणा मूळाक्षरो एवा छे के जेमां तेनु पुनरावर्तन थतु जोवा मळे छे। जेम के आपणे अहीं स्टेटिस्टिक्स नी अंदर एस शब्द छे, एस मूळाक्षर जे छे ए आपणने केटली वखत जोवा मळे छे, तो के एस ए आपणने 3 वखत जोवा मळे छे। तो विद्यार्थी मित्रों, ध्यान राखो के जे आपणे पी नी वात करीए छीए, अहीं जाणीए के एन एटले शुं, तो एन बराबर कुल मूळाक्षरनी वात करीए छीए, बराबर 1 2 3 4 5 6 7 8 9 10, तो एन बराबर 10 लेवाना छे। पी बराबर कोई पण मूळाक्षर केटली वखत पुनरावर्तन थयो छे ए ध्यान में लई अने आपणे तेनी किंमत लेवानी। क्यू फेक्टोरियल बराबर बीजो कोई मूळाक्षर पुनरावर्तित थतो होय, जेम के टी नी वात करिए 1 2 3, ए पण 3 वखत छे, तो तेने आपणे अहीं आगळ क्यू तरीके लई तेनी पुनरावर्तित संख्या लखवानी छे। हवे आपणे जोईए के आनी अंदर बीजो कयो शब्द पुनरावर्तित थाय छे, तो के आई पुनरावर्तित थाय छे। तो आई केटली वखत आप्या छे, 2 वखत आप्या छे, तो तेने आपणे आर लईए, तो आर एमां आई 2 वखत छे, तो ते आई बराबर आर बराबर 2 लईशुं। હવે આપણે જોઈએ કે બાકીના શબ્દો જે એ છે એ એક જ વખત છે, સી પણ એક વખત છે, બરાબર, તો તેને આપણે એક ફેક્ટોરિયલ તરીકે એની કિંમત 1 જ થાય ગુણાકારમાં, એ તટસ્થ સંખ્યા છે એટલે આપણે એને ધ્યાનમાં નહીં લઈએ। તો હવે આપણે આ શબ્દનો ક્રમચયો શોધવા છે, તો ક્રમચયો બરાબર શું કરીશું, સૂત્ર પ્રમાણે એન ફેક્ટોરિયલ ભાગ્યા પી ફેક્ટોરિયલ ક્યુ ફેક્ટોરિયલ ઇન્ટુ આર ફેક્ટોરિયલ કિંમત મૂકીએ, એન બરાબર 10 ફેક્ટોરિયલ છે, પી બરાબર આપણે કેટલા લીધા 3 વખત છે, તો કે 3 ફેક્ટોરિયલ, ક્યુ બરાબર 3 છે તો આપણે 3 ફેક્ટોરિયલ, અને આર બરાબર 2 તો અહીંયા આગળ 2 ફેક્ટોરિયલ લઈશું। બાકીના જે શબ્દો છે એક જ વખત મૂળાક્ષર છે જેને આપણે લેવાની જરૂર નથી, કારણ કે એક ફેક્ટોરિયલ એમ લઈએ તો એનાથી આપણી કિંમતમાં કોઈ ફેર પડતો નથી। ચલો અહીંયા આગળ ઉપર 10 ફેક્ટોરિયલની કિંમત 10 ને 1 સુધી ઘટતા ક્રમમાં ગુણાકારમાં જવાનું છે, 10 × 9 × 8
गुण्या सात छ पांच चार अहीं जुवानुं नीचे नी तरफ नीचे त्रण फेक्टोरियल एवं आपेलू है तो त्रण फेक्टोरियल आपे होय तो त्या आगळ त्रण उपर फेक्टोरियल बाकी रहे एटले आपणे चिन्ह मूकी देवानुं नीचे लखी दीए त्रण फेक्टोरियल गुण्या बीजा त्रण फेक्टोरियल छे एनी किंमत लखी नाखो त्रण गुण्या बे गुण्या एक गुण्या बे फेक्टोरियल छे बे गुण्या एक सुधी लई जवानी अहीं त्रण फेक्टोरियल ने आपणे काढी नाखीशुं बराबर छे हा तो हवे आपणे अहीं आगळ नीचे ने उपरना ना छेद उड़ता होय तो उड़ाड़ी देवाना त्रण दू छ अहीं आगळ आपणे बे छे बे दू चार बराबर तो हवे आपणे गुणाकार करवामां आपणे शुं शुं बाकी रहेशे तेनो गुणाकार कर दो तो कहेशे के दस गुण्या नौ गुण्या आठ गुण्या सात गुण्या पांच अने गुण्या बे बराबर अहीं आगळ आपणने पचास हज़ार चार सौ ए आनी क्रमचयोनी संख्या मळे छे तो स्टेटिस्टिक्स शब्द तेना समस्वरूप वस्तुओ अहीं समस्वरूप मूळाक्षर होवाना कारणे आ सूत्रनो उपयोग करी अने आपणे आनो जवाब मेळवी शकीए छीए एवी ज रीते बाकीना बीजा बे आप्या छे बुककीपर अने अहीं आगळ बीजो आप्यो छे एपीरिंग तो आना पण आज रीते आपणे मूळाक्षरने शोधी शकाय छे तो विद्यार्थी मित्रों बाकीना बे मूळाक्षरोमां आपणे आपेला शब्दोने आज रीते तमे शोधी शकशो बराबर त्यार पछी आपे छे दाखला नंबर बारमो आ दाखला नंबर कयो हतो तो कहेशे के अहींया आगळ अग्यार नंबरनो दाखलो छे अग्यार नंबरना दाखलामां बाकीना बीजा बे शब्दो छे तमारे शोधी काढवाना छे हवे अशोकनी वात छे जुओ बारमा दाखलामां एवुं कह्युं के अशोक शब्दना बधा ज अक्षरोथी बनती गोठवणीओ अने गीता शब्दना बधा ज अक्षरोथी बनती गोठवणीओनो गुणोत्तर केटलो थशे गुणोत्तर शोधवानो छे सौ प्रथम आपणे लईए अशोक तो अशोक शब्दना कुल मूळाक्षर केटला आनी अंदर कोई मूळाक्षर बेवड़ातो नथी पुनरावर्तित थतो नथी माटे आना कुल मूळाक्षर बराबर एक बे त्रण चार अने पांच तो अहीं आगळ एन बराबर केटला लईशुं पांच लईशुं हवे आपणे एम कह्युं के अशोक शब्दना बधा ज अक्षरोथी बनता क्रमचय बराबर कुल क्रमचय बराबर केटला थशे फाइव सी फाइव बराबर पांच स्थान में पांच मूळाक्षर ने गोठवाना कुल प्रकार बराबर फाइव सी फाइव थाय आना बराबर कहवाय के एन सी एन बराबर एन फेक्टोरियल एटले के पांच फेक्टोरियल थशे पांच फेक्टोरियल की किंमत पांच गुण्या चार गुण्या त्रण गुण्या बे गुण्या एक एक सुधी घटता क्रम में जवानुं फेक्टोरियल एटले तो आनी किंमत आपणने केटली मळे भाई एक सौ ने वीस क्रमचय थाय कोना अशोक शब्दना गोठवणीना कुल प्रकार बराबर केटला आवशे एक सौ ने वीस छे बीजो शब्द आपणने आप्यो छे गीता गीतानी अंदर आपणने शुं कह्युं छे तो के जुओ अहींया आगळ
ई मूळाक्षर छे ए पुनरावर्तित थाय छे अने ज्यारे आ पुनरावर्तित थाय त्यारे तेने आपणे सादी रीते नहीं परंतु सम स्वरूप क्रमचयना आधारे आपणे आनो जवाब मेळवो पड़से। तो अहींया एन बराबर केटला लई शकीए तो के कुल मूळाक्षर केटला पांच छे तो एन बराबर पांच पछी पी एटले के आ पीनी वात करीए छीए कि पी फेक्टोरियल में पीनी किंमत केटली तो के छे ई मूळाक्षर केटली वखत पुनरावर्तित थाय छे बे वखत पुनरावर्तित थाय छे एटले आनी किंमत बे लईशुं। बाकीना मूळाक्षर एक एक वखत आप्या छे एने ध्यानमां लेवाना नथी माटे गीता शब्द माटे अहीं आगळ शुं करीशुं के क्रमचय बराबर कयुं सूत्र एन फेक्टोरियल नीचे पी फेक्टोरियल આગળ છે નહીં। જો બીજા મૂળાક્ષર અહીંયા પુનરાવર્તિત થતા હોત તો આપણે તેની ક્યુ તરીકે લઈ અને એની કિંમત શોધત। આગળ આર બીજો ત્રીજો મૂળાક્ષર જો પુનરાવર્તિત થતો હોત તો આપણે કરત બરાબર, પણ અહીંયા એવું છે નહીં। તો અહીંયા એન બરાબર આપણે કેટલા લેવાના છે, પાંચ ફેક્ટોરિયલ, નીચે પીની કિંમત બે ફેક્ટોરિયલ, બરાબર પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ફેક્ટોરિયલ, એવા નીચે બે ફેક્ટોરિયલ છે માટે ઉપર બે ફેક્ટોરિયલ એ બંધ કરી દેવાનું જેથી કરીને બંને ઉડી જશે। ચલો પાંચ ચોકું વીસ તરી સાઠ આવશે। તો ગીતા શબ્દના અહીંયા આગળ આપણને કુલ ક્રમચય સાઠ મળે છે। અહીંયા આપણને કહ્યું છે કે અશોક અને ગીતા શબ્દના ગુણોત્તર શોધવાનો, બરાબર ગુણોત્તર બરાબર અહીંયા આગળ આના ક્રમચય 120 છે, જેમ આના ગીતાના ક્રમચય 60 છે। તો અહીંયા આગળ વચ્ચે આપણે જેમની નિશાની કરી ગુણોત્તર શોધી કાઢવાનો છે। તો અહીંયા બને ત્યાં સુધી આને નાના બનાવવા, તો 60 × 120 એટલે કે 2/1 આનો ગુણોત્તર મળે છે, બરાબર। શું થશે, 60 × 120 એટલે 60 × 60 તો 2/1 પ્રમાણ એ ગુણોત્તરનું પ્રમાણ આપણને અહીંયા જોવા મળશે, બરાબર છે। ત્યાર પછી દાખલા નંબર 13 છે, જુઓ એક મોટરકારમાં ડ્રાઈવરની સીટ સહિત કુલ 5 જગ્યાઓ છે, એક કુટુંબના 10 સભ્યોમાંથી 3 સભ્યોને ડ્રાઇવિંગ આવડે છે, તો 10 સભ્યોમાંથી 5 વ્યક્તિઓને જુદી જુદી કેટલી રીતે મોટરકારમાં ગોઠવી શકાય, બરાબર છે। તો અહીંયા આગળ આપણી પાસે કુલ ટોટલ 5 જગ્યાઓવાળી એક ગાડી છે, 5 સીટ, બરાબર છે। આ 5 સીટની અંદર અહીંયા આપણી પાસે કુલ 10 સભ્યો છે, તો કુલ સભ્યો બરાબર 10 છે। ચલો એમાં પાછું ડ્રાઇવિંગ આવડતું હોય તેવા સભ્યો કેટલા, 3 છે, બરાબર। તો
હવે આપણે અહીંયા આગળ પાંચ સીટ ઉપર દસ સભ્યોમાંથી પાંચ ગોઠવવાના છે, એક બે ત્રણ ચાર અને પાંચ. માની લો કે આ ડ્રાઈવરની સીટ છે, તો ડ્રાઈવરની સીટ ઉપર કોણ બેસી શકશે? દસ વ્યક્તિઓમાંથી કોઈ પણ એક વ્યક્તિ બેસી શકશે? તો કે ના, જેને ડ્રાઇવિંગ આવડે છે એમાંથી જ કોઈ એકને બેસાડવો પડશે. તો આપણે હમણાં કહ્યું કે ડ્રાઇવિંગ આવડે તેવા સભ્યો કેટલા? ત્રણ છે. તો આની અંદર મારે ત્રણમાંથી કોઈ એક વ્યક્તિને બેસાડી શકાય, બરાબર. હવે બાકીના કેટલા? ચાર સ્થાન વધ્યા છે. કુલ દસ જણ છે, દસમાંથી આપણે એક વ્યક્તિ અહીંયા ગોઠવાઈ જાય છે. તો મિત્રો, બાકીના રહેલા જે સભ્યો છે, સભ્યોને આ ચાર સીટમાં ગમે ત્યાં હું બેસાડી શકું એમ છું. તો નવ સભ્યો રહ્યા, દસમાંથી એક બેસી ગયો, ફિક્સ થઈ ગયો. તો નવ સભ્યો રહ્યા અને આ નવ સભ્યોને આ ચારમાં ગમે ત્યાં બેસાડી શકાય, એટલે નવ સી ફોર કેટલા આવશે? નવમાંથી ચાર, એટલે એક અહીંયા અને ચાર, આ કુલ પાંચની ગોઠવણી થઈ ગઈ, બરાબર. માટે અહીંયા આગળ એમ કહેવાય કે કુલ ક્રમચય બરાબર બરાબર શું થશે? થ્રી સી વન ગુણ્યા નાઇન સી ફોર બરાબર. થ્રી સી વનની કિંમત કેટલી? ત્રણ. અને નાઇન સી ફોર એનો મતલબ કે નવને ઘટતા ક્રમમાં ચાર સ્થાન સુધી લઈ જવાના, એટલે કે નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ. તો હવે તેને આપણે અહીંયા ગણવામાં આવે તો કેટલા થશે? તો કહે છે કે ભાઈ ત્રણ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત અને ગુણ્યા છ બરાબર 9072. તેના કુલ ક્રમચય આપણને જોવા મળશે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખવાનું છે કે દસ સભ્યો છે, ત્રણને ડ્રાઇવિંગ આવડે છે, તો ડ્રાઈવરની સીટ ઉપર ત્રણમાંથી કોઈ એકને બેસાડી દેવાનું. બાકીના વ્યક્તિઓ જે રહ્યા તો દસમાંથી એક સ્થાન ફિક્સ થઈ ગયું. તો હવે બાકીના નવ સભ્યો રહ્યા અને નવ સભ્યોમાં સ્થાન કેટલા રહ્યા છે? ચાર છે. તો નવને ચાર સ્થાન પર બેસાડવામાં નાઇન સી ફોર, એટલા માટે કુલ ક્રમ છે બરાબર થ્રી સી વન ગુણ્યા નાઇન સી ફોર થશે, જ્યાં આપણને 9072 ક્રમચયો આપણે શોધી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આ દાખલાને ગણી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવેનો જે દાખલો છે, અગત્યનો દાખલો છે, જે તમારે પરીક્ષામાં પૂછાવવાનો જ છે. તો અહીંયા આગળ આપ્યું છે કે નીચે આપેલા શબ્દોના બધા જ અક્ષરોથી બનતી ગોઠવણીઓને ડિક્શનરી ક્રમ મુજબ ગોઠવતા તે શબ્દ કેટલામાં ક્રમે આવે? તો અહીંયા આગળ સૌ પ્રથમ પહેલું આપ્યું છે પિન્ટુ, આને આપણે ડિક્શનરી મુજબ ગોઠવવાનો છે. તો આ શબ્દનો ક્રમ કયો છે? તો ડિક્શનરી મુજબ પિન્ટુ શબ્દનો ક્રમ શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, તમારી ચોપડીમાં આપેલું છે એના કરતાં એક ટૂંકી રીતમાં આપણે આને શોધીશું. ધ્યાન રાખજો,
आने डिक्शनरी मुजब मूड़ाक्षर ने गोठवता शू थे सौ प्रथम आमा शू आए तो कहते कि आ बराबर त्यार पछी क्रम अनुसार एन आवशे ओ पी पी आवशे क्यू आर एस टी टी आवशे अने पछी यू आवशे तो आई एन पी टी यू आओ शब्द ये आपणे पांच अक्षरों में गोठवी शकाय छे बराबर। तो हवे आपणे अहीं ध्यान राखजो के सौ प्रथम तो आपणे जे कई शब्द छे एना डिक्शनरी मुजब गोठवेला शब्दों आई एन पी टी अने यू मूकी देवाना। जे मूळ मूळाक्षर शब्द छे ए मूळ शब्द ने नीचे गोठवी दईश पिंटू। चलो आ गोठव्या बाद हवे शू करवानुं छे तो पाछळनी बाजु एटले के जमणी तरफ थी आगळनी तरफ फेक्टोरियल मूकवाना छे। पहला मां जीरो फेक्टोरियल, एक फेक्टोरियल, बे फेक्टोरियल, त्रण फेक्टोरियल अने आ चार फेक्टोरियल बराबर छे। हवे आ फेक्टोरियल नी किंमत शू थशे तो जीरो फेक्टोरियल एटले एक, एक फेक्टोरियल नी किंमत एक, बे फेक्टोरियल नी किंमत बे गुण्या एक एटले के बे, त्रण फेक्टोरियल बराबर त्रण दू छ एका छ एटले के छ, चार फेक्टोरियल एटले एने घटता एक सुधी आपणे गुणाकार चार तरी बार दू चौवीस एका चौवीस बराबर छे। हवे ध्यान राखो कि आपणे अहीं क्रॉसमां डाबी बाजूथी छेद उडाड़वाना छे तो पी छे अहीं उडाड़ी देवानो तो केटला वधे छे तो कि आगळ जोवानुं डाबी बाजु जेटला मूळाक्षर जीवता छे એ કિંમત અહીંયા લખી દેવાની, એક અને બે તો બે લખવાના। ચલો આઈ ને હું ખેદું છું તો ઉપરનામાં જોવાનું કશું નથી તો ઝીરો, એન પણ ચેકી નાખીએ તો એનની આગળ કોઈ મૂળાક્ષર જીવતો નથી ઝીરો, ટી માં પણ હવે આગળ કશું નથી તો ઝીરો અને યુમાં પણ ઝીરો બરાબર। ચલો તો આ બંને વચ્ચેનો શું કરવાનો છે ગુણાકાર કરવાનો છે ઊભો તો ચોવીસ દું અડતાલીસ વત્તા ઝીરો વત્તા બે સાથે ઝીરોનો ગુણાકાર ઝીરો એક સાથે ઝીરો અને આ પણ ઝીરો વત્તા એક જાતે પોતે જે અક્ષર છે એનો એક મૂકી દેવાનો તેનો મતલબ એ થયો કે આપણે જે પિન્ટુ શબ્દ છે એમાં અડતાલીસ અને એક ઓગણપચાસ માં ક્રમે ડિક્શનરી મુજબ પિન્ટુ શબ્દ આવે તો આ રીતે આપણે અહીં આગળ એનો ક્રમ શોધવાનો છે કયા ક્રમે આવે તે। ચલો હજુ આગળનું બીજો એક દાખલો લઈશ તો પિન્ટુ જ સાથે બીજો કયો શબ્દ છે એક નૂરી શબ્દ આપેલો છે નૂરી શબ્દ। ચલો નૂરી શબ્દ મૂળ શબ્દ છે તેને પહેલાં શું કરવાનું ડિક્શનરી મુજબ ગોઠવી દો મૂળાક્ષરને ગોઠવવાના છે
એબીસીડીમાં બોલતા જવાનું જેમ આપણને શબ્દ મળે એ પ્રમાણે એને ગોઠવવાના છે. તો એબીસીડી એફ જી એચ આઈ, આઈ પહેલો આવે છે, જે કે એલ એમ એન ઓ પી ક્યુ આર એસ ટી યુ, બરાબર છે. તો આ રીતે આ શબ્દો ગોઠવાયેલા હશે ડિક્શનરી મુજબ. તો સૌ પ્રથમ આપણે શું કરવાનું, ગોઠવેલા મૂળાક્ષરને અહીંયા લખી દેવાના, આઈ એન આર અને યુ. એન નીચે મૂળ શબ્દ નૂરી લખી દો. ચલો આ બંનેને સૌ પ્રથમ ફેક્ટોરિયલ જમણી બાજુથી ડાબી તરફ, ઝીરો ફેક્ટોરિયલ, એક ફેક્ટોરિયલ, બે ફેક્ટોરિયલ અને ત્રણ ફેક્ટોરિયલ, આની કિંમત ગણીને નીચે મૂકી દો. ઝીરો ફેક્ટોરિયલ બરાબર એક, એક ફેક્ટોરિયલની કિંમત પણ એક, બે ફેક્ટોરિયલની કિંમત બે, ત્રણ ફેક્ટોરિયલની કિંમત કેટલી થાય, તો કે ત્રણ દૂ છ ગુણ્યા એક એટલે કે છ એકા છ, બરાબર. હવે શું કરવાનું, તો કે છેદ ઉડાડવાના છે ઉપર અને નીચે, આમ ઉડાડવાના. તો હવે એની આગળ જીવતા મૂળાક્ષરની સંખ્યા જેટલી હોય એટલી ડાબી બાજુથી લખવાની છે. તો આઈ એક છે જીવતો, તો એક લખી નાખો. ચલો યુ, તો યુની આગળ કેટલા મૂળાક્ષર જીવતા છે, બે છે, તો અહીં બે લખી નાખો. ચલો ત્યાર પછી આર, તો એની આગળ એક છે, તો એક લખી નાખવાનો. અને પછી આઈ, તો એની આગળ કશું નથી, ઝીરો વત્તા એક પોતે મૂળાક્ષર છે લેવાનું છે, લઈ લઈએ. ચલો તો અહીં આગળ હવે આ બંનેને શું કરવાનું છે, ગુણાકાર. છ એકા છ, આ બધા વચ્ચે સરવાળો છે, વત્તા બે દૂ ચાર, વત્તા એક એકા એક, વત્તા એકનો ઝીરો સાથે ગુણાકાર ઝીરો, અને વત્તા આની બહાર એક લખવાનો, તે કોણ છે, પોતે શબ્દ, જેને એક તરીકે લખીશું. બરાબર છ ને ચાર દસ ને એક અગિયાર ને એક બાર, તો બારમા ક્રમે નૂરી શબ્દ હશે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ આપણે જે ક્રમ છે એ ક્રમ ડિક્શનરી મુજબ કયો એ શોધવા માટે સીધી અને સરળ રીત છે. બંને મૂળાક્ષરની સાથે બાકીના બીજા ત્રણ મૂળાક્ષર આપ્યા છે, નિરલ, સુમન અને ઋત્વા. તો આ ત્રણ શબ્દમાં તમારે પ્રેક્ટિસ કરીને આ લખવાનો છે અને તેને ગણી લેવાનો છે, બરાબર. તો આ રીતે આપણે અહીંયા આગળ આ ગણીશું. હવે આવતા વિડીયોની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો એ 6.2 ના દાખલા જોઈશું. અહીંયા 15મો દાખલો એક આપ્યો છે, શ્લોકા શબ્દના બધા જ અક્ષરોની એવી કેટલી ગોઠવણીઓ કરી શકાય કે જેમાં સ્વર એક સાથે આવે, બરાબર. તો સ્વર એક સાથે આવે તો આપણે આગળ જોઈ ગયા છે આવો દાખલો, કે આની અંદર સ્વર કેટલા છે. તો શ્લોકામાં બે સ્વર છે, ઓ અને એ. તો આ બે સ્વરને શું કરવાનું, એક પોટલું બાંધી દેવાનું. તો આપણા કુલ મૂળાક્ષરો છે એ કુલ મૂળાક્ષરો કેટલા છે, તો કે છ છે. તો છમાંથી અહીંયા આગળ બેનું એક પોટલું બનાવીએ, બેને એક ગણવાનો. તો બાકીના કેટલા રહ્યા, ચાર. તો ચાર અને એક પાંચ થશે. તો પાંચ શબ્દ મૂળાક્ષરને ગોઠવવાના પ્રકાર 5P5 થાય, અને બે મૂળાક્ષરને
અંદરો અંદર આંતરિક ગોઠવણી 2p2 રીતે થાય તો આમ આના કુલ પ્રકાર બરાબર 5p5 ગુણ્યા 2p2 થશે બરાબર તો એની કિંમત એ આપણને આગળ 5 જેટલી મળશે બરાબર 5p5 ની કિંમત અને સાથે 2p2 5p5 એટલે કે 5 ફેક્ટોરિયલ અને 2p2 જેની 2 ફેક્ટોરિયલ કિંમત એટલે 120 ગુણ્યા 2 240 ક્રમચય આવશે બરાબર તો એ રીતે આપણે અહીંયા આને ગોઠવવાનું છે બાકી આવતા વિડીયોમાં જોઈશું જય સ્વામિનારાયણ